છે ને એની ઉપર આપણે ચર્ચા કરી રહ્યા છીએ। ચર્ચામાં આગળ વધીએ। ધરાબેન જે બાળકીના માતા છે ને ભાવેશભાઈ પણ આપણી સાથે જોડાયેલા છે। ધરાબેન, એક વાત મારે તમારી પાસેથી સમજવી છે। જેમ આપે કીધું, આપને ખ્યાલ નથી કે ત્યાં બાળકીની સાર સંભાળ કેવી રીતે રાખવામાં આવી રહી છે, કેવી રીતે થઈ રહ્યું છે। અત્યાર સુધી જે અરજીઓ કરી છે એનો કોઈ રિસ્પોન્સ આવ્યો છે? ત્યાંથી કોઈએ કીધું હોય કે હા અમે મદદ કરીશું, અથવા તો કોઈ પ્રકારની મદદ મળી હોય? આપે જ્યાં પણ અરજી કરી હોય, પછી એ ભારતમાં હોય કે ત્યાં સ્થાનિક હોય, ક્યાંય અરજીથી રિસ્પોન્સ આવ્યો છે? જગ્યાએ કરી છે કે અહીંયા અમે ઇન્ડિયન એમ્બેસીમાં વાત કરી છે। એ લોકો કહે છે કે અમે લોકો મદદ કરીશું। એ લોકો એક વખત ચાઇલ્ડ સર્વિસીસ સાથે મીટિંગ પણ કરી અને એમણે સમજાવ્યું કે બાળકના માતા પિતા જૈન પરિવારથી બિલોંગ કરે છે, તો તમે કહો છો કે બાળકને નોનવેજ અને એગ આપવામાં આવે તો એ લોકોના ધર્મ પ્રમાણે એ લોકો નથી ખાતા, તો બાળકને પ્લીઝ એ નહીં આપો। અને બાળકને ભાષા શીખવાડવા માટે શું કરી શકાય, એ લોકોએ રિક્વેસ્ટ કરી। તો ચાઇલ્ડ સર્વિસીસ પાસે ત્યારે કોઈ જવાબ નહોતો, એટલે એ લોકોએ કીધું કે એમ્બેસીને કે તમે લિખિતમાં અરજી કરો, તમારે જે પણ સવાલ કે તમારી જે પણ વાત। આ વાતને 1 મહિના ઉપર થઈ ગયું છે અને અમારી જાણ પ્રમાણે કોઈ અરજી કે કઈ લિખિતમાં વાત થઈ નથી। અચ્છા, જે પ્રોસેસની વાત છે કે વિદેશમાં આ પ્રકારના જે નિયમો છે એની લેન્ધી પ્રોસેસ હોય છે, અથવા તો અત્યાર સુધીનો આટલો સમય વીતી ગયો છે, હવે આગળની પ્રોસેસ શું કોઈ તમને એ બાબતે જાણકારી આપી રહ્યું છે કે હવે આગળ શું થશે, અથવા તો તમારે ક્યાં જવાનું છે, કોને અરજી કરવાની છે, એવી કોઈ જાણકારી કોઈ લોકલ લોના જાણકાર પાસેથી મળી હોય આપને? અમે લોકો અહીંયા તો જે પ્રોસેસ છે એ અમે સમજી શકીએ છીએ કે અહીંયા કાયદા પ્રમાણે અમારે કરવાનું છે, પરંતુ બાળકનો આમાં કોઈ વાત નથી। બાળક તો નિર્દોષ છે ને અત્યારના ભોગતી બાળક રહ્યું છે। તો આમાં એ જે પહેલા યુએસ અને નોર્વેના કેસમાં થયું હતું કે બાળક નિર્દોષ હતા અને બાળકને પરિવારના પ્રેમ ની જરૂર હોય છે। સો એ ભારતીય નાગરિક હોવાથી એને ઇન્ડિયામાં એના સગાવાલાઓને, એક્સટેન્ડેડ ફેમિલીને એની કસ્ટડી આપવામાં આવે। એની પણ પૂરી લીગલ પ્રોસેસ છે। એ લોકોનું ફેમિલીનું વેરિફિકેશન થશે, એ ક્લિયર થશે, પછી એમને કસ્ટડી આપવામાં આવશે। આના માટે ઇન્ટરનેશનલ સોશિયલ સર્વિસ પણ છે અને ભારતીય ગવર્મેન્ટ સીડબ્લ્યુસી જે ચાઇલ્ડ વેલફેર સિસ્ટમ આપણે ત્યાં હોય છે એમના થકી પણ વેરિફિકેશન કરાવી શકે છે। તો આ પ્રોસેસથી બાળકને ઇન્ડિયામાં એના સગાવાલાને આપવામાં આવે, તે બાળકને ફ્યુચર સેફ અને એના પરિવારને મળે। યુએસસીઆરસી ના કાયદા હેઠળ બાળકને એવું કહેવામાં આવે છે કે બાળક માટે સૌથી પહેલો હોપને સારું તો પરિવાર છે, અને કોઈ પણ સંજોગોમાં મા બાપ પાસેથી અગર બાળકને લેવામાં આવે તો સૌથી પહેલા એના પરિવારને આપવામાં આવે। અગર નથી તો એના રિલિજિયન, કલ્ચર, લેંગ્વેજ એમાં બિલોંગ થાય એવા લોકોને આપવામાં આવે। ફોસ્ટર કેર એ લોકો માટે છે કે જેનું કોઈ નથી, જ્યારે બાળકનો તો પરિવાર છે પૂરો। અચ્છા, સવાલ ભાવેશભાઈ એ જ થઈ રહ્યો છે કે ફોસ્ટર કેર નોર્મલી એવા લોકો માટે વધુ પ્રેફરેબલ છે, અથવા તો વધુ વિદેશમાં જ્યારે સાંભળ્યું છે કે એવા લોકો જે નિસહાય છે, જેના માતા પિતા નથી, અથવા તો કોઈ કાનૂની લડતમાં જેલમાં બંધ છે, એવા લોકોને, એવા બાળકોને ફોસ્ટર કેરમાં રખાય છે। આ કિસ્સામાં તમે વાત કરી કે માતા પિતા અમે છીએ, પ્રૂવ થઈ ગયું છે, તેમ છતાં બાળકીને શા માટે ફોસ્ટર કેરમાં રાખવામાં આવી રહી છે? એ લોકોનું એમ છે કે જ્યાર સુધી હવે સાયકોલોજીકલ એસેસમેન્ટ રિપોર્ટ નહીં થાય ત્યાર સુધી એ લોકો કંઈ ડિસાઇડ નહીં કરી શકે કસ્ટડી મેટરના અંદર। એટલે અમે લોકો સાયકોલોજીકલ એસેસમેન્ટ હવે ચાલુ છે એની રાહ જોઈએ છે। અને ત્યારે પણ બાળક આ લોકો આવી રીતના માતા પિતા પાસેથી લઈ લે તો પેલા આ લોકો ફોસ્ટરમાં જ નાખી દે છે। પણ જર્મન કાયદા કાનૂનના હિસાબથી અને ઇન્ટરનેશનલ કાયદા કાનૂનના હિસાબથી પણ એ છે કે એને કિનશિપ પ્લેસમેન્ટ મળવું જોઈએ, અને કિનશિપ પ્લેસમેન્ટ ઇઝ લાઈક જે પરિવારને પ્લેસમેન્ટમાં આવવું જોઈએ। એ જ અમે લોકો અહીંયા જર્મન ઓથોરિટીઝ પાસે પણ માંગ કરે છે, પણ એ લોકો અમારી માંગ નથી, અને ઇન્ડિયન ગવર્મેન્ટને પણ અમે એ જ માંગ કરે છે। અમે એનસીપીસીઆર પાસે પણ ગયા હતા, એનસીપીસીઆર ને પણ અમે લોકોએ કીધું છે કે લાઈક આ ઇન્ડિયન બાળક છે, ઇન્ડિયન સિટીઝન છે, તો એટલીસ્ટ તમે તમારા કસ્ટડીમાં લઈ લો જ્યાં સુધી અમે લોકો આ કેસ લડે છે। કેમ કે આના અંદર મેઇન દિક્કત એ છે કે અહીંયા કન્ટિન્યુટીનો પ્રિન્સિપલ પણ લાગુ થઈ જાય છે। એટલે બાળક અગર વધારે સમય ફોસ્ટરમાં રહેશે, અલગ કલ્ચર રહેશે, પછી એ કન્ટિન્યુટીના બેઝના ઉપર અમે લોકો ફિટ પેરેન્ટ એ સાબિત પણ થઈ જાય તો પણ લોકોને નહીં આપશે, કેમ કે લોકો બોલશે હવે બાળક જ્યાં રહે છે ત્યાં એને કન્ટિન્યુ કરવામાં આવે। જર્મનીની વાત છે અથવા કોઈ દેશની વાત છે, અત્યારે આપણે જર્મનીની વાત કરી રહ્યા છીએ, શું આવું પહેલીવાર કોઈ ભારતીય પરિવાર સાથે થયું છે જર્મની દેશમાં, અથવા તો બાકી કોઈ દેશમાં આપને ખ્યાલ હોય? કારણ કે જો આ પ્રકારની કોઈ બાળકને ઈજા થવી અને ત્યારબાદ બાળકની કસ્ટડી આટલા મહિનાઓ સુધી ન દેવી, આ તો મને લાગે છે આ એક જડતાનો શ્રેષ્ઠ નમૂનો થઈ જાય આવા દેશ માટે। તો આવા કિસ્સાઓ તમને કોઈ ખ્યાલ છે કે આ પહેલો કિસ્સો તમારા ધ્યાન પર આવ્યો છે કે જ્યારે
આવા પ્રકારનું વર્તન કોઈ દેશ તરફથી ભારતીયો સાથે કરવામાં આવી રહ્યું હોય? અમને પહેલા નથી ખબર, અમે અજાણ હતા, પણ ત્યાર પછી અમે જે રિસર્ચ કરીને જાણકારી આવી કે આ વેસ્ટર્ન કન્ટ્રીઝમાં આ બહુ જ કોમન છે. જર્મની કયો, યુરોપ કયો, નોર્વે કયો, ઓસ્ટ્રેલિયા, લંડન, હરેક જગ્યાએ બહુ કોમન છે અને બહુ મોટી સંખ્યામાં એ લોકો બાળકોને લઈ લે છે. અને સૌથી વધારે પ્રોબ્લેમ ત્યારે થાય છે કારણ કે ઇમિગ્રન્ટ્સ ને લઈ લે છે અને એ લોકો હંમેશા અમારી જેમ ભાષા અને આ બધામાં એવા અટવાઈ જાય છે કે બહુ લાંબી પ્રોસેસ થઈ જાય છે. અચ્છા કિંજલબેન, જ્યાં સુધી આપણે વાત કરીએ, આપે તમે રજૂઆતો પણ કરી, તમે વિનંતીઓ પણ કરી, હવે સ્થિતિ આપણી સૌની સમક્ષ છે ને આપણે બધાએ પ્રયાસ કરી રહ્યા છીએ જે પણ માધ્યમથી આપણે સરકાર સુધી વાત પહોંચાડી શકીએ. શું કહેવા માંગો છો કિંજલબેન? શું રજૂઆત કરવા માંગો છો? સરકારના કોઈ પ્રતિનિધિ સુધી આપ શું વાત પહોંચાડવા માંગો છો? હું બસ બધાને હાથ જોડીને ખાલી એ જ રિક્વેસ્ટ કરવા માંગુ છું કે તમે અગર વિચારો, અગર તમારા ઘરમાં નાનું છોકરું હોય, એ અગર એક દિવસ બી તમારાથી વિખૂટું થયેલું હોય તો તમે ટેન્શનમાં આવી જાઓ છો કે આ જમ્યું હશે કે નહીં, આ સૂતું હશે કે નહીં, રડતું તો નહીં હોય. આજે 10 મહિના થઈ ગયા છે અને એ છોકરી ક્યાં રહી છે, કેવી રીતે રહી છે, શું ખાય છે, શું પીવે છે, ક્યારે રડે છે, હસે છે, અમને કંઈ નથી ખબર હોતી. એટલે અમારી ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાને, શ્રી નરેન્દ્ર મોદીજીને અને બધા જ અમારા ઇન્ડિયન્સ લોકોને, જે આપણે ભારતીયો છે, કે આપણે ભારતની દીકરીને બચાવો, બધા એક સાથે આગળ આવો, સો દેટ અમારી દીકરી જે છે એ આપણા ભારતમાં પાછી આવી જાય અને આનાથી વધારે એ છોકરીને એના મા બાપથી પણ દૂર ન રહેવું પડે કે એના પરિવારથી પણ દૂર ન રહેવું પડે. આશા રાખીએ કે તમારી આ વિનંતી સરકાર સુધી પહોંચી જાય અને પહોંચશે જ. અને મને લાગે છે કે જ્યાં સુધી કાયદા કાનૂનની વાત છે, તો જેમ ધરાબેન અને ભાવેશભાઈ બંને કહી રહ્યા છે કે તેઓ જે કાયદો છે દેશનો એને પાળવા તૈયાર છે, પરંતુ આ તમામમાં એક વાત સમજો કે આ બધી જ વાતમાં જ્યાં સુધી માતા પિતા ઉપર એનાલિસિસનું વાત છે અથવા તો એસેસમેન્ટની વાત છે એ કરવા તૈયાર છે, પરંતુ આ તમામ વસ્તુનો ભોગ એક માસૂમ બની રહ્યું છે, એક 1.5 વર્ષની બાળકી બની રહી છે, જે અત્યારના કોની કેરમાં છે, ત્યાં કેવી એની સાર સંભાળ ચાલી રહી છે, એની રહેણી કહેણી કેવી છે એ કોઈને અંદાજ નથી. ત્યાંના સ્થાનિક જર્મન જ્યાં ફોસ્ટર હાઉસને ધ્યાન રાખે છે એ કેવી રીતે એને ટ્રીટ કરે છે, શું એને પૌષ્ટિક આહાર આપે છે કે કેમ, કારણ કે એક બાળકી માટે શરૂઆતના સમયમાં સંસ્કારથી માંડી એનો આહાર વિહાર ખૂબ જરૂરી હોય છે અને એનાથી જ એક સારા, એક શ્રેષ્ઠ ભવિષ્યનું કોઈ પણ બાળકનું ઘડતર થતું હોય છે. પરંતુ ત્યારે જરૂરી છે કે આની ઉપર